નમસ્કાર દર્શક મિત્રો, હું છું હિતેશ સોરણે, આપ જોઈ રહ્યા છો કાર્યક્રમ હેલ્થ પ્લસ ગુજરાત ન્યૂઝ. પર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝના હેલ્થ પ્લસ કાર્યક્રમ અંતર્ગત આજે વાત કરીશું ડોક્ટર ચિરાગ છતવાણી સાથે, કે જેઓ એમડી મેડિસિન છે અને ઇન્ફેક્શિયસ ડિઝીઝના ફેલોમાં કાર્યરત છે. ડોક્ટર સાહેબ, આપનું ગુજરાત ન્યૂઝમાં સ્વાગત છે. ડોક્ટર સાહેબ, જણાવશો કે એચઆઈવીને લઈને દરેક લોકોના પોતપોતાના અલગ મંતવ્ય હોય છે. એચઆઈવી વિશે સારી બાબત છે કે એક અલગ વિચારસરણી માર્કેટમાં લોકો દ્વારા પ્રવર્તી રહી છે, તો એચઆઈવી વિશે લોકોને જાગૃત કરશો કે શું છે એચઆઈવી એકચ્યુઅલી? એચઆઈવી એક પોતે એક વાયરસ છે જે બોડીથી બોડીમાં ટ્રાન્સફર થાય છે અને એન્વાયરમેન્ટમાં નથી હોતું. એટલે એ કોઈ વાયરસ છે જે એક ચેપને બીજા ચેપથી, એટલે એક પર્સનથી બીજા પર્સનને ચેપ લાગે, બરાબર. એચઆઈવી અલગ વસ્તુ છે અને એઇડ્સ વસ્તુ અલગ છે. બંનેને લોકો મિક્સ કરે છે. એચઆઈવી એક વાયરસ છે અને એઇડ્સ પોતે એક એડવાન્સ ડિઝીઝ છે એચઆઈવીનું, જેમાં પર્સનને બહુ બધા સિમ્ટમ્સ આવે છે અને CD4 બહુ લો થઈ જાય છે, એના કારણે બોડી ઇમ્યુનિટી બહુ લો થઈ જાય છે. વાત કરીએ તો એચઆઈવી ને એઇડ્સ વચ્ચે ડિફરન્સમાં લોકોને ક્યાંક ને ક્યાંક ગૂંચવાડો ઉભો થાય છે, તો એચઆઈવી ના લક્ષણો શું હોઈ શકે છે અને એઇડ્સ ના લક્ષણો શું હોય છે એ વિશે લોકોને જણાવશો કે દર્શક મિત્રોને જણાવશો. એચઆઈવી જે વાયરસ છે જે ઇન્ફેક્શન કરે બોડીમાં, તો જરૂરી નથી કે પેશન્ટને કોઈ સિમ્ટમ્સ હોય, કોઈ લક્ષણો એવા જરૂરી નથી. પેશન્ટને કઈ સિમ્ટમ પણ ના હોય, છતાં પણ કોઈ સર્જરી કરાવવાની હોય, એનામાં બ્લડ ટેસ્ટ કરવું અને એચઆઈવી પોઝિટિવ આવી જાય છે. જ્યાં કે એઇડ્સ એક વસ્તુ એવી છે જેમાં પેશન્ટનું એચઆઈવી બહુ આગળ વધી ગયું હોય, એના કારણે પેશન્ટ ઇમ્યુનિટી એટલી લો થઈ ગયા કે એટલા જાત જાતના ઇન્ફેક્શન લાગે, એના ઇન્ફેક્શન માટે એડમિટ થયું હોય અને પછી આપણે જે અમને ડાઉટ લાગે ડૉક્ટર્સને, પછી અમે ટેસ્ટ કરાય પછી ખબર પડે કે એચઆઈવી એને છે. ડૉક્ટર સાહેબ, એચઆઈવી એ જાનલેવા હોઈ શકે છે, શું મંતવ્ય છે એના વિશે? એચઆઈવી વાયરસ પોતે એક જાનલેવા વસ્તુ નથી. એચઆઈવીના કારણે જે ઇન્ફેક્શન લાગે છે એ જાનલેવા હોઈ શકે છે. એટલે અગર તમે એચઆઈવીને કંટ્રોલ કરો તો એચઆઈવી પોતે એક જાનલેવા બીમારી નથી. અગર તમે દવા રેગ્યુલરલી લો, ચેકઅપ રેગ્યુલરલી કરાવો, તો જે નોર્મલ પર્સનની આયુ હોય છે એટલી જ આપણી આયુ હોઈ શકે છે. અને એચઆઈવી કઈ રીતે ફેલાય છે, કઈ રીતે સ્પ્રેડ થાય છે એના વિશે પ્રકાશ પાડશો? એ બહુ બધા પેશન્ટનું ડાઉટ હોય છે કે એચઆઈવી કઈ રીતે ફેલાય છે. જેમ કે પોતે પેશન્ટો આવે છે અને કહે કે મારા ઘરે બાળકો છે, હું સાથે જમું છું, યા અમે લોકો એક જ ટાવલ વાપરીએ છીએ, એક જ કપડાં વાપરીએ છીએ, તો એચઆઈવી ફેલાઈ શકે છે. તો મારો આન્સર હોય છે કે એમાં એચઆઈવી ખાવા પીવાથી, ટચ કરવાથી, યા આપણે ગલે મળવાથી, યા કપડાં એકબીજા આપણે પહેરીએ એનાથી ફેલાતું. એચઆઈવી એક વાયરસ છે, બ્લડમાં જ હોય છે અને બ્લડ થ્રુ જ ફેલાય છે. અગર સેમ કે સેક્સ્યુઅલ ઇન્ટરકોર્સ છે એમાંથી ફેલાય, યા બ્લડના બ્લડ પ્રોડક્ટ્સથી જ ફેલાય છે. ડોક્ટર સાહેબ, વાત કરીએ તો અવેરનેસ કેટલી આવી છે? પાછળ ફ્લેશબેકમાં જઈએ, પાછલા 10 વર્ષોમાં કઈ રીતે એચઆઈવી એઇડ્સ વિશે માન્યતા પ્રવર્તી હતી, હાલમાં ટેકનોલોજી બદલાઈ છે, યુગ બદલાયો છે, લોકોની મેન્ટાલિટી બદલાઈ છે, ગવર્મેન્ટ પણ અવેરનેસના પ્રોગ્રામ ચલાવે છે, હાલ કેટલી અવેરનેસ આવી છે માર્કેટમાં? આપણા એચઆઈવી બહુ સારી રીતે લોકો એક્સેપ્ટ કરે છે અને લોકોને સમજ પડે છે. અને હમણાં ગવર્મેન્ટ પણ સારા સારા પ્રોજેક્ટ લાવે છે, નાકો પોતે એક સેન્ટર્સ ખોલી રહ્યા છે બધી ગવર્મેન્ટ હોસ્પિટલ્સમાં, એના કારણે દવા પણ ઇઝીલી મળી જાય છે. લોકોની મેન્ટાલિટી પણ વધી છે કે એક્સેપ્ટ કરે છે કે બીમારી છે, કોઈ જાનલેવા વસ્તુ નથી. એમ નથી કે અછૂત છે એટલે અમે હાથ નહીં લગાવીએ, ગલે ના મળીએ અને હાથ ના કરીએ તો અમને લઈ લાગી જાય. એટલે બધું મેન્ટાલિટી ચેન્જ થાય છે, લોકો એક્સેપ્ટ કરે છે કે બીમારી છે, જેમ ડાયાબિટીસ છે, હાઇપરટેન્શન છે, બીજી બધી બીમારીઓ છે, એમ પણ એક બીમારી છે જે વાયરસના લીધે થઈ છે અને દવા લેવાથી નહીં ફેલાશે. એટલે લોકો ધીરે ધીરે એક્સેપ્ટ કરવા માંડે છે અને દવા રેગ્યુલરલી લે છે. કેટલાક લોકો, આપણે દવાની વાત કરીએ, કેટલાક લોકો એવું માને છે કે અમુક પીરિયડ સુધી દવા લેવી જોઈએ અને ત્યારબાદ દવા બંધ કરી શકાય એવું માન્યતા છે, શું ખરેખર દવા બંધ કરવી જોઈએ એચઆઈવી અને એઇડ્સની જે અલગ અલગની વાત કરીએ તો બંનેમાં શું ફરક છે દવાની રીતે? પહેલાં એવું હતું કે એચઆઈવીની દવા જ્યારે બીમારી આગળ વધી જાય પછી લેવાની હોય છે, પણ હમણાં રિયલી આપણે અગર રિસન્ટ ગાઈડલાઇન્સ જોઈએ તો એમાં એવું જ છે કે જેટલા પેશન્ટ એચઆઈવી જે ઇન્ફેક્શન છે પોઝિટિવ છે અને એને બધાને એચઆઈવીની દવા રેગ્યુલરલી લેવી પડે, એક પણ દિવસ ગેપ ના મરાય એમાં. પછી એને બીજી વસ્તુ પ્રશ્ન આવે છે કે એચઆઈવી દવા ક્યારે બંધ કરાય? એચઆઈવીની દવા ક્યારે પણ લાઈફમાં બંધ કરાય નહીં, કારણ કે એચઆઈવી દવા બંધ કરતા જ વાયરસ પાછું બોડીમાં પ્રમાણ વધે, વાયરલ જે વાયરલ લોડ હોય, એચઆઈવીના વાયરલ લોડ આપણે બ્લડ ટેસ્ટ હોય છે એમાંથી આપણે ખબર પડે, તો એમાં જોવા મળે કે એચઆઈવી દવા જેમ તમે બંધ કરશો વાયરસ વધતું જશે, નવા નવા ઇન્ફેક્શન લાગતા રહેશે અને બીજાને ટ્રાન્સમિશનનું રેટ વધી જશે, એનો મતલબ આપણે વધારે ચેપી થઈ જશું
એનો મતલબ. તો ગુરુ સાહેબ, ડાયટ અને મેન્ટલ હેલ્થ કેટલી અસર કરે છે એચઆઈવી ધરાવતા દર્દીઓમાં? ડાયટ કઈ રીતે પ્લાન કરવું પડે છે આમાં પ્રોપર હેલ્થ કેળવવા માટે? ડાયટ, આપણે હેલ્થની વાત કરીએ તો એચઆઈવીના પર્સનમાં એક ડાયટ એટલે ન્યુટ્રિશનલ હેલ્થ અને એક સોશિયલ હેલ્થ, બે વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. સોશિયલ એનો મતલબ છે કે એના ફેમિલીવાળા એને સપોર્ટ કરે કે તમે આરામથી નોર્મલ લાઈફ જીવો, નોર્મલ કામ પર જાઓ, તમે કામ બંધ ના કરો, તમે દવા લો અને તમારા જે પણ પરિવારમાં છે એને આપણે એને સપોર્ટ કરીએ કે ભાઈ તમે કોઈ તકલીફ નહીં થશે, તમે નોર્મલ લાઈફ જીવો, તો એક મેન્ટલ હેલ્થ વધી જાય, આપણે મેન્ટલી એમને સ્ટ્રોંગ લાગે અને પેશન્ટ પોતે વિલિંગ થઈ જાય છે દવા લેવા માટે અને લાઈફથી હારી ના જાય, મેઇન વસ્તુ એ છે. ન્યુટ્રિશનલની વાત કરીએ તો ન્યુટ્રિશનમાં બધી વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે લાઈફમાં. તો જેમ એચઆઈવીના પર્સનમાં ઓલરેડી ઇમ્યુનિટી ઓછી હોય એટલે આપણા બહારના વાયરસીસ અને બેક્ટેરિયા અંદર જલ્દી ઘૂસી શકે છે અગર દવા ના લેતા હોય તો. એના બદલે આપણે અગર ડાયટ સારી આપીએ જેમાં ન્યુટ્રિશનલ પ્રોટીન કાર્બોહાઈડ્રેટ બધું ઇક્વલ પ્રમાણમાં હોય તો એચઆઈવીની દવા પણ સારી રીતે એક્ટ કરે અને એની બોડી પણ સારી રીતે નોર્મલની જેમ રહી શકે છે. કેટલીક વાર જોવામાં આવે છે કે એચઆઈવી જેને થયો હોય તે તાણગ્રસ્ત અવસ્થામાં રહેતો હોય, ટેન્શનમાં રહેતો હોય, તો કાઉન્સેલિંગથી કેટલો ફરક પડે છે? ઘણા બધા સેન્ટર પર કાઉન્સેલિંગ કરવામાં આવે છે, પ્રોપર ગાઈડન્સ આપવામાં આવે છે, તો એના વિશે શું કહેશો? કાઉન્સેલિંગ એક બહુ મોટી વસ્તુ છે. કાઉન્સેલિંગ એક પહેલી વસ્તુ છે, આપણે પેશન્ટ આવે તો અમે લોકો એને પહેલાં અડધો કલાક કલાક એને સમજાવીએ કે તમને કયો જાતનો વાયરસ છે અને એનાથી તમે હારી ગયા નહીં લાઈફ, તમે લાઈફ અત્યારે બાકી જ છે. પહેલાં મેન્ટલી એને પ્રિપેર કરવું પડે કે તમને દવા રેગ્યુલરલી લેવી પડશે, એમ નહીં દવા ચાલુ કરીને બે દિવસ પછી બંધ કરતો યા મહિના પછી બંધ કરતો. દવામાં પણ એવું હોય છે કે દવા થોડી કોસ્ટલી હોય છે, એટલે એઆરટી સેન્ટર્સ જે આપણે ગવર્મેન્ટના સેટઅપ્સ છે ત્યાં પણ દવા ઇઝીલી અવેલેબલ છે, બ્લડ ટેસ્ટ પણ થઈ શકે છે. એટલે અમે લોકો એને મેન્ટલી પ્રિપેર કરી તમે ગવર્મેન્ટ સેટઅપમાં દવા લઈ શકો છો કે પ્રાઇવેટમાં લેશો તમને ચાલશે, પોસાશે, અને પેશન્ટ પછી નક્કી કરે કે હા અમને અહીંયા ચાલે તો પછી અમે લોકો દવા રેગ્યુલરલી સ્ટાર્ટ કરીએ. અને એવરી ટાઈમ એ આવે અમે એના વિચારો શેર કરીએ અને એમના ફેમિલીને પણ એજ્યુકેટ કરીએ કે આ વાયરસ જાનલેવા નથી અને ચેપી એટલું નથી, એક્સેપ્ટ તમે બ્લડ ટેસ્ટ થાય તો જ. પાસ્ટની વાત કરીએ તો પાસ્ટ કરતા હાલ ફ્યુચરમાં, ફ્યુચરની વાત નથી કરતા પણ ક્યાંક ને ક્યાંક હાલમાં વર્તમાનમાં કઈ રીતે ચેપનો રેશિયો ઘટ્યો છે? ભૂતકાળમાં પણ લોકોને સંક્રમિત થતા વાર ન લાગતી હતી કારણ કે માહિતીનો અભાવ હતો, નોલેજ ન હતું. હાલ ચેપનો રેશિયો કેટલો વધ્યો છે કે ઘટ્યો છે, કઈ રીતે જુઓ છો આપ? એકચ્યુઅલી આપણે જેમ જનરેશન આગળ વધી રહી છે એટલે રિલેશનશીપ એટલી પણ કોમન થઈ રહી છે, એટલે રિલેશનશીપ કરવામાં કોઈ ઇશ્યુ નથી. પણ તમે લોકો જ્યારે પણ રિલેશનશીપ રાખો છો તો કોન્ડમનું પ્રમાણ વાપરો અને ઇઝીલી કોન્ડમ અવેલેબલ છે મેડિકલમાં એઝ વેલ એઝ ગવર્મેન્ટ સેટઅપમાં, તો એ યુઝ કરવા છતાં તમે એ યુઝ કરે તો આપણે ઇન્ફેક્શનનું રેટ ઓટોમેટિકલી ડાઉન થઈ રહ્યું છે. જેમ રિસન્ટલી ગવર્મેન્ટ આના માટે બહુ બધા એડ્સ કાઢે છે અને ન્યૂઝપેપર્સ અને રેડિયોઝમાં બધામાં આ બધું એજ્યુકેટ કરે પબ્લિકને, એના કારણે ઓલરેડી થોડું એજ્યુકેશન ફેલ્યું છે એટલે કોન્ડમનું પ્રમાણ વધારે વાપરવામાં આવ્યું છે અને એના કારણે ચેપનું રીઝન ઓછું થયું છે. એમ બ્લડની વાત કરીએ તો બ્લડના બ્લડ બેંક્સમાં બહુ બધા કિટ્સના રિસન્ટ આવ્યા છે જેનાથી આપણે એચઆઈવી ઇઝીલી પકડી શકે છે. એના કારણે જે પ્રોડક્ટ્સ એચઆઈવીવાળા હોય છે પોઝિટિવ એને ઇઝી કોઈ બીજા પેશન્ટને આપવામાંથી બચી શકાય છે. ઓલરેડી બ્લડ બેંક્સમાં એટલી બધી સુવિધા આવી ચૂકી છે એટલે તો રેટ પહેલાં કરતાં ઘટ્યું છે, પણ સ્ટીલ અમને બહુ વધારે મહેનત કરવી પડશે. ડૉક્ટર સાહેબ, આપ કાર્યક્રમના અંતમાં જઈ રહ્યા છે ત્યારે શું સલાહ આપશો કે જેઓને એચઆઈવી થયો છે અને ક્યાંક ને ક્યાંક એવું માનસિક રીતે ભાંગી પડ્યા છે અને એમાંથી એને લાઈફ જીવવા માટે, હાલમાં તો એચઆઈવી થયા હોય એવા ઘણા કપલ્સના મેરેજ પણ થાય છે અને એ સમૂહ લગ્નનું પણ આયોજન કરવામાં આવે છે, એવા દર્દીઓને શું સલાહ આપશો ડાયટ માટે, મેન્ટલી પ્રિપેરેશન માટે શું સલાહ આપશો? હું પેશન્ટને એ સલાહ આપું છું કે તમે હિંમત નહીં હારો. જેમ તમે બીજી બીમારીઓ છે એમ જ એચઆઈવી વાયરસ છે, એને તમે રેગ્યુલરલી ડાયટ, મેન્ટલ હેલ્થ અને દવા લેશો તો તમારી આયુ ઓટોમેટિકલી વધી જશે અને રેગ્યુલર ચેકઅપ પર આવજો, એના કારણે તમે ઓટોમેટિકલી પેશન્ટ ઇમ્પ્રુવ થશે. દર્શક મિત્રો, હેલ્થ પ્લસ કાર્યક્રમ અંતર્ગત આજે ડોક્ટર સાહેબ પાસેથી, ચિરાગભાઈ છતવાણી પાસેથી સારી સારી માહિતી જાણી નવા ટોપિક સાથે ફરી મળીશું. ડોક્ટર સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર, આપ સ્ટુડિયોમાં આવ્યા. નવી માહિતી નવા ટોપિક સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.